नर्मदा जिल्लानी शाळाओने सहाय चूकवा मुख्यमंत्री ने रजूआत करवामां आवी छे। शाळा संचालक मंडल द्वारा मुख्यमंत्री आ मामले रजूआत करवामां आवी। नर्मदा में पूरना कारण शाळाओने नुकसान थयानी रजूआत कराई छे। पूरथी शाळाओं में पाणी भराता कॉम्प्यूटर लैब में जे कम्प्यूटर्स छे ते खराब थई गया छे। लाइब्रेरी में मुकेला पुस्तकों पलड़ी जता पण भारे नुकसान थयुं छे। सरकार त्रण दिवस में वीडियोग्राफी करावीने सर्वे करावे तेवी मांग कराई छे। सीएम फंडमांथी सहाय चूकवा माटे आ शाळाओ द्वारा मांगणी करवामां आवी। शाळा संचालक मंडल द्वारा मुख्यमंत्री समक्ष आ मामले रजूआत कराई छे। लाइब्रेरी में मुकेला जे पुस्तकों छे ते पलड़ी गया छे जेना कारणे भारे नुकसान थयुं छे। आ उपरांत स्कूलना तमाम रेकॉर्ड ने दस्तावेजों पर पलड़ी गया छे जे हवे नकामा थई जता तेना लीधे पण नुकसानी वहोरवानो वारो शाळा संचालकों ने आव्यो छे। तेवामां शाळा संचालक मंडल द्वारा मुख्यमंत्री ने आ मामले रजूआत कराई छे के मुख्यमंत्री फंडमांथी तेमने सहाय चूकवामां आवे। आ उपरांत तेमणे कह्युं छे के जे कॉम्प्यूटर लैब छे तेमां पण जे इलेक्ट्रॉनिक साधनों छे तेने पण नुकसान पहोंच्यु छे जे अंगे पण सहाय सरकार चूकवे तेवी मांग करवामां आवी छे। जणावी दईए नर्मदा डेममांथी जे पाणी छोड़ाता नर्मदा नदीमां भारे पाणीनी आवक थई हती। आसपासना गामडाओ जे छे ते साव डूबमां जता रह्या हता अने तेवामां जे परिस्थितिनो सामनो स्थानिकોએ कर्यो ते अंगे एक तरफ खेडूतो माटे तो राहत पेकेजनी जाहेरात सरकारे करी छे, परंतु जे अन्य लोको छे जेमना घरोमां पाणी घुसी गया, घर वखरीने नुकसान पहोंच्युं, आ तरफ शाळा संचालक मंडळે पण कह्युं छे के तेमने पण घणुं नुकसान पहोंच्युं छे, तो तेमने पण सहाय मळवी जोईए। आमां एवुं छे કે નર્મદા કિનારે જેટલી શૈક્ષણિક સંસ્થાઓ છે એ શૈક્ષણિક સંસ્થાઓમાંથી મને ટેલિફોનિક સૂચનાઓ મળી, ટેલિફોનિક જાણકારી મળી કે ફર્સ્ટ ફ્લોર ગ્રાઉન્ડ અને ફર્સ્ટ ફ્લોર સુધી પાણી ભરાઈ ગયા હતા। અને જ્યારે ગ્રાઉન્ડ અને ફર્સ્ટ ફ્લોર સુધી પાણી ભરાઈ ગયા હોય તો સ્વાભાવિક છે કે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલી લાઇબ્રેરીના પુસ્તકો ખલાસ થઈ ગયા, કોમ્પ્યુટર લેબ બધી ખલાસ થઈ ગઈ, એ સિવાય अन्य जे संस्थाना रेकर्ड्स होय के महत्वना ए बधा खलास थई गया छे। अने ए लोकोनी जे छात्रालयो हता, बाळको रहेता हता, ए छात्रालयोमां पण पाणी घुसी गया, एटले बाळको तो ढाबे चाल्या गया पण एमना गादला गोतડા बधुं खलास थई गयुं छे। अने ए संजोगोनी अंदर ज्यारे मने आ जाण करवामां आवी त्यारे मैं तात्कालिक माननीय मुख्यमंत्रीश्रीने आ अंगे रजूआत लेखितमां मोकली आपी। એટલું જ નહીં, ડૉક્ટર કુબેર ઢીંડોર સાહેબનો નર્મદા પ્રવાસ હતો અને એમણે રાજપીપળા ખાતે મિટિંગ જ્યારે આચાર્યોની કરી ત્યારે પણ અમારા મહામંત્રીએ એમને રૂબરૂમાં રજૂઆત આપી। અને અમે આપના માધ્યમથી પુનઃ રાજ્ય સરકારને કહીએ છીએ કે ખાલી ખેડૂતો કે દુકાનદારો કે રહેવા આપણા સિટીઝનોને નુકસાન નથી થયું, શૈક્ષણિક સંસ્થાઓને પણ નુકસાન થયું છે। તો એવા સંજોગોમાં દિન ત્રણમાં અમે સર્વે કરવાની વાત કરી છે કે સર્વે કરી અને પહેલાં ઇનિશિયલી આપ મુખ્યમંત્રીના મંડોળમાંથી અમને જે આપવું હોય પહેલાં આપો અને પછી જે રકમો નક્કી થાય એ આપો, એટલા માટે આપના માધ્યમથી પુનઃ માન્ય મુખ્યમંત્રીશ્રીને મારી વિનંતી છે કે શૈક્ષણિક સંસ્થા ઉપર પણ સાથે સાથે ધ્યાન આપવું જરૂરી હતું। तो मध्यप्रदेश खरगोन में बस दुर्घटना सर्जाई, पूर झड़पे आती बस नदी में खाबकता 25 लोग इजाग्रस्त थे। घायलों ने नजीकनी हॉस्पिटल में सारवार माटे खसेड़वामां आव्या छे। बस दुर्घटना वीडियो सोशियल मीडिया में अत्यारे वायरल थई रह्यो छे। जे प्रमाणे बस छे ते स्टीयरिंग परथी काबू गुमावी दीधो छे ड्राइवरे अने आ बस छे ते अचानक खाबकी छे। मध्यप्रदेश खरगोननी आ बस दुर्घटना छे अने आ खरगोन में बस दुर्घटना सर्जाई छे। पूर झड़पे आती बस नदी में खाबकता 25 जेटला लोको छे ते घायल थया छे अने घायलोने नजीकनी हॉस्पिटल में सारवार माटे खसेड़वामां आव्या छे। मध्यप्रदेश खरगोन में बस दुर्घटना, पूर झड़पे आती बस नदी में खाबकता 25 लोको छे ते इजाग्रस्त थया छे। घायलोने नजीकनी हॉस्पिटल में सारवार माटे खसेड़ाया छे। आरएसएस वड़ा मोहन भागवत गुजरात प्रवासे, लोकसभा चूंटणी पहला जुदी जुदी संस्थाओं साथे बैठक, संघनी तमाम भगिनी संस्थाओं साथे बैठक योजाशे।
अनुसूचित जातिना आगेवानो पण आ बैठक में उपस्थित रहेशे। सामाजिक अने राजकीय मुद्दा पर मंथन थशे। प्रदेश भाजपना संगठन महामंत्री वी रत्नाकर पण हाजर रहेशे। अमदावाद में संघ भाजपनी लोकसभा में लगावशे नैया पार। संघ सुप्रीमो मोहन भागवत गुजरात में लोकसभा चूंटणी पहला भागवतनी अलग अलग प्रांत अने संस्थाओ साथे बैठक। तो वडोदरा में गणेश विसर्जन बाद मनपा एक्शन में नवलखी मैदान कृत्रिम तड़ाव पासे सफाई कामगिरी। कृत्रिम तड़ाव में मोटी मूर्तिओ हजू पण देखाई रही छे। कृत्रिम तड़ाव की ऊंडाई ओछी पड़ी होय तेवा दृश्यो सामे आव्या छे। तो आ कृत्रिम तड़ाव मांथी काटमाळ बहार काढवामां आव्यो छे। सावलीना मंजूसर ने बात करता वडोदरा शहर जिला में शांतिपूर्ण रीते आ विसर्जन ની કામગીરી પૂર્ણ થઈ છે, ત્યારે વડોદરાના નવલખી મેદાન ખાતે આજે સવારના દ્રશ્યો છે કે જે મોટી મૂર્તિઓ હોય તેના જે ટ્રોલી અને સિંહાસનો હાલ અહીંયા મૂકી દેવામાં આવે છે। કારણ કે મોડી રાત સુધી એટલે કે રાતના 4 વાગ્યા સુધી આ વિસર્જનની કામગીરી અહીંયા ચાલી છે, ત્યારે હવે જે પાલિકાની જે ટીમો છે, જે સફાઈ કર્મચારીઓ છે, તે હાલ અહીંયા સફાઈની કામગીરી કરી રહ્યા છે। સૌથી મહત્ત્વની વાત એ છે કે પાલિકા દ્વારા નવલખી મેદાન ખાતે વિસર્જન માટે કૃત્રિમ તળાવ અહીંયા બનાવવામાં આવ્યું હતું। લગભગ 6 થી 7 હજાર જેટલા સીજી પ્રતિમાઓનું અહીંયા વિસર્જન થયું હતું, ત્યારે 1500થી વધુ પ્રતિમાઓ ફક્ત નવલખી મેદાનના કૃત્રિમ તળાવ ખાતે વિસર્જિત થઈ હતી। ત્યારે હવે જે સફાઈ કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે જે ફૂલ હાર ચડાવવામાં આવતા હોય છે, શ્રીફળ વધેરવામાં આવતા હોય છે, તે હાલ જે કૃત્રિમ તળાવમાં ફેંકી દેવાયા તેની હાલ સફાઈ કામગીરી ચાલી રહી છે। પાલિકા દ્વારા આ વખતે નવતર અભિગમ કરવામાં આવ્યો હતો કે નિર્માલય કલશ મૂકવામાં આવ્યા હતા, એટલે જે પણ ફૂલ હાર હોય તે આની અંદર મૂકવા, તેમ છતાં પણ જે કૃત્રિમ તળાવ છે ત્યાં મોટી સંખ્યામાં અહીંયા જે ફૂલ હોય શ્રીફળ હોય તે હાલ અહીંયા બહાર કાઢવામાં આવી રહ્યા છે। કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, સંદેશ ન્યૂઝ પ્રોગ્રામ। સુપ્રીમ કોર્ટના જસ્ટિસના નામે ખોટો મેલ કરનાર સામે ફરિયાદ નોંધાઈ છે। ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાં મેલ કરાયો, વિદ્યાર્થીઓ વધારે અવાજથી સ્પીકર વગાડતા હોવાનો આ મેલમાં ઉલ્લેખ કરાયો। મેલનું ક્રોસ વેરિફિકેશન કરતા આ ખોટું હોવાનું સામે આવ્યું। તો વધુ વિગત મેળવીશું સંવાદદાતા હિરેન રાવલ ફોન લાઈન પર જોડાયા છે। હિરેન, આ ઈમેલ કોણે કર્યો તે સામે આવ્યું છે કે શું અને શા માટે ઈમેલ કર્યો? સુપ્રીમ કોર્ટના જજના નામે ખોટો મેઇલ કરવામાં આવ્યો હતો। ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી ગાંધીનગર ખાતે આવેલી છે, એમાં અગાઉ પણ એક ફરિયાદ થઈ હતી। આ વખતે ફરીથી વિદ્યાર્થીઓ વધારે અવાજથી સ્પીકર વગાડે છે એ પ્રકારની ફરિયાદ કરતો મેઇલ કરવામાં આવ્યો હતો। જો કે આ મેઇલના આધારે ક્રોસ વેરિફિકેશન કરતા આ મેઇલ અન્ય કોઈ વ્યક્તિએ ખોટી રીતે સુપ્રીમ કોર્ટના જજ હિમા કોહલીના નામે કોઈએ કર્યો હતો એ પ્રકારનું સામે આવ્યું છે। 17 સપ્ટેમ્બરે સાંજના સમયે આ ઓફિશિયલ મેલ આઈડી ઉપરથી આ પ્રકારનો મેલ આવ્યો હતો, જો કે ક્રોસ વેરિફિકેશનના અંતે માહિતી ખોટી હોવાનું ધ્યાનમાં આવતા ઇન્ફોસિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધી ટેકનિકલ સર્વેલન્સના આધારે હવે તપાસ શરૂ કરાઈ છે। બિલકુલ, થી આભાર તમામ વિગતો બદલ। તો ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ, ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશને લગાવ્યા ગંભીર આક્ષેપ। ફાર્માસિસ્ટ પાસેથી રૂપિયા લેતા હોવાનો આક્ષેપ। વચેટિયા મારફતે ઉઘરાવાય છે દિવાળીના હપ્તા, મેડિકલ દીઠ 5000 રૂપિયા ઉઘરાવાય છે તેવું ડીપીએ જણાવ્યું। નિયમો અનુસાર દવા વેચતા હોવા છતાં પણ હેરાનગતિ, તો અધિકારીઓ બેફામ રીતે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે। જીપીએ દ્વારા ફૂડ એન્ડ ડ્રગ કચેરીની કરાશે તાળાબંધી। તો ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશનનો મોટો આક્ષેપ, ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં બેફામ ભ્રષ્ટાચાર થતો હોવાનો આરોપ। ગુજરાતના 40,000 મેડિકલ સ્ટોરમાંથી 7,000 મેડિકલ સ્ટોર એવા છે કે જેમના માલિક પોતે જ ફાર્માસિસ્ટ છે અને નિયમ અનુસાર દવાનું વેચાણ કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે, એમ છતાંય દિવાળીના તહેવારમાં રિન્યુઅલના પ્રસંગે તેમજ નવા લાયસન્સ લેતી વખતે ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓ દ્વારા વચોટિયા મારફતે 5,000થી લઈને 25,000 રૂપિયા જેવી લાંચ લેતી હોવાની ફરિયાદો અમારી સમક્ષ આવી છે। ત્યારે ફાર્માસિસ્ટોને થતી માનસિક અને નાણાકીય હેરાનગતિ રોકવા માટે જીપીએ દ્વારા તમામ ડ્રગ ઇન્સ્પેક્ટરો અને આસિસ્ટન્ટ કમિશનર ફાર્માસિસ્ટ માલિક છે એવા સ્ટોર સંચાલકો પાસેથી સીધી કે આડકતરી રીતે કોઈ પણ પ્રકારે નાણાં ના સ્વીકારવા માટે અપીલ કરી છે અને આ અમારી અપીલ છતાં પણ જો કોઈ ડ્રગ ઇન્સ્પેક્ટર પોતાના વચોટિયા મારફતે કે સીધી રીતે
દિવાળીના તહેવારોમાં રૂપિયા ઉઘરાવતો માલુમ પડશે. તો ગુજરાત ફાર્મસી એસોસિએશન દ્વારા એ જિલ્લાની ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરીની તાળાબંધી કરવામાં આવશે.